વયો થઈ છે એના સંદર્ભની અંદર વાત કરીએ છીએ. બંધારણના જે કલમો લખાય ઘડાય છે તેના આર્ટિકલ 17 મુજબ અનુસૂચિત જાતિના વ્યક્તિઓ પ્રત્યે જે ભેદભાવ આચરવામાં આવતો હતો એ ભેદભાવ નાબૂદ કરવા માટે આપણે અસ્પૃશ્યતા જે શબ્દ છે એ અસ્પૃશ્યતા હવે આ કલમ મુજબ આચરી શકાય છે નહીં, કે કોઈ પણ વ્યક્તિ સાથે ભેદભાવ રાખી શકાશે નહીં, એ જ્ઞાતિ જાતિ કોઈ પણ પ્રકારની ભેદભાવ હોય. બીજી એવા જ પ્રકારની જોગવાઈ છે કે આર્ટિકલ 25 મુજબ અનુસૂચિત જાતિની વ્યક્તિઓ માટે હિન્દુ ધાર્મિક સંસ્થાના તમામ વર્ગો માટે, એટલે હિન્દુ ધર્મની અંદર જે જ્ઞાતિઓ અને ધર્મ આવે છે એ બધાનો સમાવેશ કરી લેવાનો છે, એ માટે સાર્વત્રિક પ્રવેશ માટે કાયદો ઘડવાનો અધિકાર રાજ્યને આપવામાં આવ્યો છે. કોઈ પણ જાહેર સ્થળ હોય, કોઈ પણ જાહેર મિલકત હોય કે કોઈ પણ જાહેર સંસ્થા હોય, એ સંસ્થા અંતર્ગત રાજ્યને એમ થાય કે અહીંયા અનુસૂચિત જાતિની વ્યક્તિઓની તક મળી શકે એમ છે, તો એને છૂટછાટ આપતો જે કાયદો ઘડવામાં આવ્યો છે એ આર્ટિકલ 25 પ્રમાણે કોઈ પણ જાહેર હિન્દુ ધર્મને લગતા, એમાં શીખ બૌદ્ધ અને જૈન બધાનો સમાવેશ કરી લેવાનો છે હિન્દુ ધર્મમાં, આપણે એમને આના પછી લઈએ એમાં ખ્યાલ હશે. તો હિન્દુ શીખ કે બૌદ્ધ એ હિન્દુ ધર્મની અંદર સમાવેશ કરવામાં આવેલો છે, એ ધર્મના બધે જ વ્યક્તિઓ છે એ કોઈ પણ જાહેર સંસ્થા છે એ સંસ્થાની અંદર પ્રવેશ લેતી અટકાવી શકાશે નહીં. આર્ટિકલ બંધારણના જે 25 છે એ અનુસાર અહીંયા આ પ્રકારનો કાયદો જો રાજ્યને એમ થાય કે વિશેષ પ્રકારનો કાયદો એના તક માટે ઘડવાની જરૂર ઊભી થાય તો એ કાયદો ઘડવાની જોગવાઈ એમના માટે વિશેષ પ્રકારની જોગવાઈ થયેલી છે એ અનુસાર કાયદો ઘડી શકે છે. ત્યાર પછી આ